अमित शाहे लीधी गांधीनगर की फोरेन्सिक साइंस यूनिवर्सिटी की मुलाकात तो सीविल में ऑक्सीजन प्लांट कर उद्घाटन। कांग्रेस भवन खाते मिली अगत्य की बैठक, अमित चावड़ा परेश धाणानी की उपस्थिति, संगठन मजबूत करने पर भार। अमदावाद में कर्फ्यू साथ शांतिपूर्ण रीते 144मी रथयात्रा पूर्ण, काले सवारे मंदिर गर्भगृह में भगवान कराशे प्रवेश। दक्षिण गुजरात में मेघराजा मेहरबान, सूरत शहर और जिला में वरसाद तो दमण में गाजवीज साथ वरसाद। अमरेली जिला में मेघराजा, ओळघोळ, चलाला, धारी, कुबड़ा, डांगावदर सहित गामों में वरसाद। हिम्मतनगर नवलपुर पाटिया पास ट्रेक्टर की टक्कर, बे बाइक सवार ना मौत तो नड़ियाद महुदा रोड पर अकस्मात। नमस्कार, स्वागत है आपनो मंतव्य न्यूज की खास रजूआत कालनो दिवस केवो मां, हूं छु आपनी साथे जिज्ञासा। कालनो दिवस केवो मां आपणे बारे बार राशिना जातकोनो आवती कालनो दिवस केवो रहेवानो छे ते एक दिवस अगाउथी जणावीए छे, जेना कारणे बीजा दिवसे सवारथी ज ए प्रमाणेनो प्लानिंग करी शकाय। तो चालो शुरू करिए कालनो दिवस केवो। तो कालनो दिवस केवो मां आपणी साथे माहिती आपवा माटे स्टूडियो मां उपस्थित छे जाणीता ज्योतिष आचार्य अमितभाई त्रिवेदी। अमितभाई, स्वागत छे आपનું સ્ટુડિયો માં। જય શ્રી કૃષ્ણ। સૌથી પહેલા બારે બાર રાશિના જાતકોના કાલના દિવસ વિશે વાત કરીએ તે પહેલા આવતીકાલનું પંચાંગ શું કહે છે અમિતભાઈ? સો દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ। દર્શક મિત્ર, આવતીકાલે 13 જુલાઈ 2021 અને મંગળવારનો દિવસ છે, અષાઢ સુદ ત્રીજની તિથિ છે। चंद्र महाराज पोते सिंह राशि में भ्रमण करशे। सिंह राशि ना मूळाक्षरो आवशे म अने ट। चंद्र नु नक्षत्र मघा रहेशे। योग सिद्धि अने करण गर रहेशे। बिल्कुल, अने दिन विशेष में आवतीकाले खास शुं छे? दर्शक मित्र, आवतीकाले विनायक चतुर्थी छे, मंगलवार छे, एटले गणेश जी नी उपासना आप अवश्य करजो। गणेश अथर्व शीर्ष नो पाठ पण करी शकाय, साथे साथे संकटनाशन गणेश स्तोत्र नो पाठ करशो तो वधारे गणेश जी नी कृपा प्राप्त थशे अने पोताना मार्ग में आवती तमाम रुकावटो दूर थशे अने सफलता नो स्वाद चाखवा आपने मळशे। आवतीकाले अंगारक योग छे एटले मन शांत राखवू, मंगलवार छे एटले वाहन साचवीने चलावजो। भद्रा रात्रे 8:17 થી પ્રારંભ થાય છે અને આવતીકાલે ગણેશજીને દુર્વા અર્પણ કરવી। बिल्कुल, साथ जमीतभाई आज अषाढ़ी बीज नो पावन पर्व छे, आज रथयात्रा निकले छे देशभर में, तो शास्त्रों में रथयात्रा नु शुं महत्व दर्शावेलू छे? सौप्रथम तो आपणा दर्शक मित्रों ने रथयात्रा नी खूब ज शुभकामना पाठवीए। भगवान श्री जगन्नाथ सौनी मुश्किली दूर करे। आ कोरोना काल नी अंदर जेणे पोताना स्वजनो गुमाव्या छे ए तमाम स्वजनों ने भगवान मोक्ष अर्पण करे। जेने पण आर्थिक मुश्किली पड़ी छे एने पण भगवान एमांथी उतारी ले अने थोड़ा घणा जो हजु पण कोरोना थी संक्रमित होय तो भगवान संपूर्णपणे आ कोरोनाना दैत्यनो नाश करे एवी आपणे प्रार्थना करीए छे। शास्त्रनी अंदर आपणे जे वात करीए के रथयात्रा, तो शास्त्रनी अंदर आ रथयात्रानु वर्णन क्यां छे, क्यां लखवामां आव्युं छे के भगवान आ रीते भ्रमण करवा निकळे छे, नगरचर्याए निकळे छे, तो श्रीमद भगवत गीतामां श्री कृष्ण भगवाने अर्जुनने उपदेश आपता कह्युं छे के आ नव द्वारनु नगर छे, आपणुं जे शरीर छे ए नव द्वारनु नगर छे अने भगवान अत्यारे आपणा शरीरनी आ ईंट चूना पत्थरथी बनेलुं आपणुं आ नगर तो खरुं ज, ए नगरनी तो नगरचर्याए निकळे छे, पण आ हाड मांसथी बनेलुं नगर छे एनी पण भगवान नगरचर्याए निकळे छे। श्रीमद भगवद गीतानी अंदर आनो उल्लेख छे के आ जे नगर छे, आ हाड मांसनुं नगर जे छे एनी अंदर केटला दोष छे, केटली उणप छे, केटलुं कपट भरेलुं छे भगवान एनी पण अहींया तपास करे छे। एटले एक प्रकारे आजे आपणी पण उलट तपास थई गई छे। एटले भगवानने प्रार्थना करीए के ज्यां कंई पण मारो दोष होय तो भगवान आप दरगुजर करजो अने मने सद्बुद्धि आपजो। बिल्कुल, अने हवे राशि तरफ आगळ वधीए तो मेष, वृषभ अने मिथुन राशिना जातकोनो कालनो दिवस केवो रहेशे? सौप्रथम मेष राशिना जातकोना अनुसंधानमां वात करीए के आवतीकालनो दिवस तेमनो केवो रहेशे। तो मेष राशिना जातकोने आवतीकाले नाणाकीय प्रवृत्ति वधे, पैसानी लेनदेन तेमनामां वधु देखाय छे। तमने गिफ्ट मिली सके, बक्षीस मिली सके अथवा तमे कोईकने कंईक आपी पण शको आ प्रकारनी परिस्थिति आवतीकाले जोवा मळे छे।
अचानक लाभ आपने प्राप्त थई शके छे। आवतीकालनो दिवस मेष राशिना जातकों माटे संपूर्णपणे व्यस्त रही शके छे अने घटनाओथी भरपूर रही शके छे, पण आ बधानी वच्चे तमारे स्नायुनी बीमारीथी अवश्य सावधान रहेवू पड़शे। जो तमे उम्रवान छो, वडील छो, तो झड़पथी ऊभा थवू, झड़पथी बेसी जवू, कोई काम माटे दोड़ीने जवू, आ बधी प्रवृत्ति आवतीकाले न करता खूब ज शांतिथी तमे तमारुं कार्य करजो, जेथी करीने स्नायुनी बीमारीथी तमे बची शको। તમારો આવતીકાલનો શુભ રંગ ગુલાબી છે અને શુભાંક તમારો 2 છે। વૃષભ રાશિની આપણે વાત કરીએ તો પ્રવાસની શક્યતા વૃષભ રાશિના જાતકોની અંદર રચાયેલી છે। ભગવાનની ભક્તિ કરવાની પ્રબળ ઈચ્છા વૃષભ રાશિના જાતકોને આવતીકાલે જળવાયેલી રહેશે મનની અંદર, સાથે સાથે વારસાઈ બાબતે પણ પ્રવૃત્તિ થઈ શકે છે, વારસો તમને મળી શકે, અથવા જો તમે વડીલ હો તો તમે કોઈને વારસો આપી પણ શકો, આ બાબતે પ્રવૃત્તિ થાય। જે જાતકો એકાઉન્ટ ક્ષેત્રે જોડાયેલા છે તેમના માટે આવતીકાલનો દિવસ અત્યંત વ્યસ્તતાપૂર્ણ રહેશે। તમારો શુભ રંગ લીલો છે અને તમારો શુભાંક 9 છે। મિથુન રાશિની આપણે વાત કરીએ તો નાણાકીય લાભ મિથુન રાશિના જાતકોને આવતીકાલે મળી શકે છે, એટલે આ કોરોના કાળની અંદર ઘણા બધા અત્યારે આર્થિક સંકડામણ અનુભવી રહ્યા છે, તેમાંય મિથુન રાશિના જાતકોને જે નાણાકીય લાભ મળવાના સંકેતો રાશિની અંદર મળી રહ્યા છે તે તેમના માટે ખૂબ જ સારી બાબત છે, ઉત્સાહ જગાડવાવાળી બાબત છે। પોતાના પરિવાર ઉપર એમનો પ્રેમ વધશે, પણ આવતીકાલે માતાની યાદ વિશેષ આવશે। જો તમારા માતા નહીં હોય, હયાત નહીં હોય, તો આવતીકાલે વિશેષ યાદ આવશે, અને જો હશે તો તેમની ઉપર તમારો પ્રેમ આવતીકાલે વધશે। આવતીકાલનો દિવસ તમારા માટે વિશેષ લાગણીશીલ વીતી શકે છે। તમારો શુભ રંગ કાળો છે અને શુભાંક 8 અને 17 છે। બિલકુલ, આગળ કર્ક અને સિંહ તેમજ કન્યા રાશિના જાતકોનો કાળનો દિવસ કેવો રહેશે? કર્ક રાશિના જાતકોના અનુસંધાનમાં વાત કરીએ, આ જળતત્વની રાશિ છે। જળતત્વની રાશિની અંદર પરદેશના કાર્યો થઈ શકે છે, કારણ કે ચંદ્રથી 12મે અત્યારે રાહુ મહારાજનું ભ્રમણ ચાલી રહ્યું છે, પરદેશના કાર્યો ખૂબ જ સારી રીતે થઈ શકે છે। આવતીકાલનો દિવસ કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ રીતે પસાર થવાના યોગ છે, તમને નવી તક આવતીકાલે પ્રાપ્ત થઈ શકે છે। જો દર્શક મિત્રો, નવી તક મળવી એટલે એટલે શું, તક મળવી એટલે શું, એ વાત તમે બરોબર સમજી લો। તક મહાન, જે માણસોને તક મળે છે તો એ તકનો ઉપયોગ તમે બરોબર કરજો, કારણ કે અનેક એવા ટેલેન્ટેડ માણસો છે કે જે તકની રાહ જોઈને બેઠા છે, જેને આપણે અંગ્રેજીમાં ઓપોર્ચ્યુનિટી કહીએ છીએ। તો જેને તક મળે છે એ વ્યક્તિ સાચે જ નસીબદાર છે। પૂરો પરિશ્રમ આવતીકાલે મિથુન રાશિના જાતકો કરે અને પોતાની તકને ન્યાય આપે। આવતીકાલે માતા પિતાથી પણ તમને વિશેષ લાભ છે। તમારો શુભ રંગ નીલો છે। કર્ક રાશિના જાતકો ખાસ યાદ રાખજો અને તમારો શુભાંક 6 છે। સિંહ રાશિની આપણે વાત કરીએ, આવતીકાલે તમને ધન લાભ મળી શકે છે। પૈસાના અનુસંધાનમાં આવતીકાલે થોડીક રાહત તમને પ્રાપ્ત થશે। તમારા મનની અંદર વિશેષ ઉત્સાહ આવતીકાલે રહેશે। પરદેશ પ્રવાસના યોગ પણ આવતીકાલે તમારી રાશિની અંદર રચાયેલા છે। પ્રેમ સંબંધ વધુ મજબૂત થશે। આ પ્રેમ સંબંધ મજબૂત થવો એટલે કેવળ કુમારા યુવક યુવતીઓ વચ્ચેનો પ્રેમ સંબંધ મજબૂત થવો એ વાત નથી, તમારા સામાજિક સંબંધોમાં એ વિશેષ પ્રકારે પકડ રહેશે, તમારા સંબંધો મજબૂત રહેશે, લોકો તમને તમારી સાથે પ્રેમથી હળશે મળશે। તમારો શુભ રંગ સફેદ છે અને તમારો શુભાંક 1 છે। કન્યા રાશિની આપણે વાત કરીએ તો વહીવટી કાર્યો થાય, મેનેજમેન્ટને અનુલક્ષીને જુદા જુદા અનેક કાર્યો તમારી રાશિની અંદર આવતીકાલે દેખાય છે। તમારું આરોગ્ય આવતીકાલે મજબૂત રહેશે, આરોગ્ય જળવાશે, તમને સ્ફૂર્તિ લાગશે। જે જાતકો બીમાર છે તે શારીરિક રીતે આવતીકાલે વિશેષ રાહત અનુભવી શકશે। યશ, માન અને પ્રતિષ્ઠામાં વિશેષ ઉમેરો થશે। તમારો શુભ રંગ બદામી છે અને શુભાંક તમારો 10 છે। બિલકુલ, એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જી આપનો સવાલ જણાવશો વિગતો સાથે? હાજી, અમારા બાબાજી છે, પૂછવાનું હતું. જન્મ તારીખ છે 14/12/90, જન્મ સ્થળ સાંગત અને સવારના 6 વાગે. હેલો, હા પ્રશ્ન બોલો ભાઈ. હાજી, બાબા ને નોકરી ક્યારે થશે અને લગ્ન સંબંધ આવે છે ને અટકી જાય? નોકરી ક્યારે મળશે અને લગ્નના અનુસંધાનમાં પણ તમારો પ્રશ્ન છે જિજ્ઞાસાબેન, અનેક વખત આપણે કાર્યક્રમની અંદર જોઈએ છે કે નોકરી અને સગપણનો પ્રશ્ન છે ને એ સાથે સાથે આવે છે, એટલે દર્શક મિત્રોને હું હંમેશા એક ઉપાય આપતો હોઉં છું, ખૂબ જ વ્યવહારિક ઉપાય છે, કે નોકરી અને સગપણનો પ્રસંગ જો સાથે સાથે હોય તો ક્યાંય પણ આછી પાતળી નોકરી, ભલે તમને
મન હોય ન હોય, તમને અનુકૂળ નોકરી હોય ન હોય, પણ નોકરી એક વખત સ્વીકારી લેજો અને નોકરીની શરૂઆત કરજો તો અનેક પ્રશ્નો તમારું નિરાકરણ આવશે. સાથે સાથે સગપણના અનુસંધાનમાં તમે જે પ્રશ્ન પૂછ્યો છે, તો સગપણના અનુસંધાનમાં હમણાં થોડીક રાહ જોવી પડશે. વર્ષથી 1.5 વર્ષ જેટલો સમય અવશ્ય લાગી શકે છે. તમારી જન્મકુંડળી માંગલિક છે, સાથે સાથે મંગળદેવ એ પોતે શ્રેષ્ઠ થઈ અને વક્રી થઈને બિરાજમાન છે, પણ તેમ છતાં ચિંતાનું કોઈ કારણ નથી. ગમ ગણપતે નમઃ આ એક સરળ મંત્ર છે, એ મંત્રનો જાપ તમે અવશ્ય કરજો. એક બીજી અગત્યની બાબત છે કે દર મંગળવારે તમે ગણેશજીને લાલ બુંદીનો પ્રસાદ અવશ્ય ધરાવજો અને મંગળવારે શક્ય હોય તો પીળા વસ્ત્ર તમે અવશ્ય પહેરજો. આટલો ઉપાય કરવાથી ગણેશજીની તમારી ઉપર કૃપા રહેશે અને તમારો મનોરથ સિદ્ધ થશે. અને એક બાબત તમને બીજી કહી દઉં, હમણાં તમારે ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે અને આરોગ્ય પણ જાળવવું પડશે. બિલકુલ આભાર. આ સાથે વધુ એક કોલર મિત્ર પણ જોડાઈ ચૂક્યા છે, જે આપનો સવાલ જણાવશો વિગતો સાથે. હેલો, બોલો. હું મનીષા બેન બોલું છું. જય શ્રી કૃષ્ણ અમિતભાઈ. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? હા, બસ મજામાં. તમારો પ્રોગ્રામ જોઈએ છીએ. કેવો લાગે છે અમારો પ્રોગ્રામ? બહુ સરસ. હવે મારે મારા દીકરા વિવેક વિશે પૂછવું છે. એની જન્મ તારીખ છે 29/7/94, સમય 5:03, સ્થળ અંકલેશ્વર. એનું કેરિયર હજુ બનતું નથી. ભણ્યો તો છે, બીએસસી કર્યું છે અને પછી બધું, પણ કઈ કેરિયર નથી બનતું. એને ધંધો કરવો તો કયો કરવો? વેપાર કરવો છે તો કયો કરવો અને કેરિયર બનતું નથી, તેના અનુસંધાનમાં તમારો પ્રશ્ન છે. જો બેન, રાહુની મહાદશા ચાલે છે. તમારા સંતાનને તમે એક વાત બિલકુલ સ્પષ્ટ જણાવી દેજો કે અત્યારે તો શિવજી એના આરાધ્ય દેવ છે. ઓમ નમઃ શિવાય આ એક મંત્ર છે. બીજો એક મંત્ર આપું છું, ઓમ રીમ નમઃ શિવાય. આ મંત્રના અનેક જાપ એ પોતે કરી શકે છે. સવારે અને મોડી રાત્રે, એટલે કે રાત્રે સૂતા પહેલાં પણ આ મંત્રની એક માળા અવશ્ય કરી શકે છે. ગુરુ અને રાહુની યુતિ છે એટલે તમારા સંતાને નિયમિતપણે 11 ઉપવાસ કરવો. નકોડો ઉપવાસ ન થાય તો ચિંતા ન કરવી, ફરાળ કરીને ઉપવાસ કરવો. સાથે સાથે મંદિરના જે પુરોહિત હોય, જે કર્મકાંડી બ્રાહ્મણ હોય, એ કર્મકાંડી બ્રાહ્મણને દર ગુરુવારે તમારા દીકરાએ સીધું સામાન એટલે શું, તેની અંદર દાળ હોય, ચોખા હોય, તેલ હોય અને રોકડ રકમ હોય નાની ભેટ આપવા માટે, તો આ પ્રકારનું સીધું સામાન તમને અવશ્ય આપી શકો છો. સાથે સાથે પીપળાના વૃક્ષની પૂજન પણ તમારા દીકરાએ કરવાનું રહેશે. આ ઉપાય કરજો. ધીમે ધીમે જે જન્મકુંડળીની અંદર ગુરુ અને રાહુની યુતિ છે એનો જે દુષ્પ્રભાવ છે, દુષ્પ્રભાવ નબળો પડશે અને પરિસ્થિતિ સુગમ થશે અને પ્રગતિ પણ થશે. બિલકુલ આભાર. આ સાથે વધુ એક કોલર મિત્ર પણ જોડાઈ ચૂક્યા છે, જે આપનો સવાલ જણાવશો વિગતો સાથે. હેલો, બોલો. જય શ્રી કૃષ્ણ. उसका बर्थडे है 29 मार्च 1999 और उसका जन्म स्थल वडोदरा है और टाइम है रात को 11:05. फरी एक बार आपनो सवाल जणावशो, आवाज थोड़ो लाउडली बोलो जेना कारणे आपनो आवाज क्लियर संभळाई शके. हाँ, उसका बर्थडे है 29 मार्च 1999. ओके. और जन्म स्थल है वडोदरा. वडोदरा जन्म स्थल छे. જન્મ તારીખ એક વાર ફરીથી બોલો. 1999. ઠીક છે, તમારા તમારી સુગમતા માટે, તમે વાત તમારી સમજી શકો એના માટે હું પણ તમને હિન્દીમાં જવાબ આપવા પ્રયત્ન કરું છું. જિસ પ્રકારથી એ જન્મકુંડલિકા નિર્માણ હોવા હૈ, લગ્નેશ શુક્ર પોતે રાહુ કે સાથ બિરાજમાન હૈ, સાથ હી સાથ કેતુ કી મહાદશા હૈ. કેતુ ભાગ્ય સ્થાન મેં હૈ. આપને નોકરી કે અનુસંધાન મેં જો પ્રશ્ન પૂછા હૈ તો ષષ્ઠમ સ્થાન કા સ્વામી એ સ્વયં વક્રી હો કે રાહુ કે સાથ બિરાજમાન હૈ. સાથ હી સાથ ગુરુ મહારાજ ભી વક્રી હૈ, તો નવમ્બર તક આશા બિલકુલ અભી હૈ નહીં. લેકિન મેં આપકો એક ઉપાય ભી દેતા હું, આપકો નિયમિત રૂપ સે અપને કુલદેવી કી પૂજા ઉપાસના કરની હૈ. ચામુંડા માતા કા જો મંત્ર હૈ, જિસકો નવાણ મંત્ર કહેતે, ઉસ મંત્ર કા જાપ ભી આપકો કરના હૈ. વો મંત્ર મેં આપકો યહાં બોલ કે બતાતા હું.
ओम ऐं ह्रीं क्लीं चामुंडाय विच्चे मंत्र में पुनः उच्चारित करता हूँ। ओम ऐं ह्रीं क्लीं चामुंडाय विच्चे यह मंत्र का पाठ अवश्य करें। बिल्कुल आ साथे वधु एक कॉलर मित्र पण जोड़ाई चुक्या छे जी आपनो सवाल जणावशो विगतो साथे। हेलो। हाँ हेलो जी आपनो अवाज आवी रह्यो छे, सवाल जणावो विगतो साथे। हाँ मारे मारा बाबा विषे पूछवानो छे। एनु नाम छे प्रियांश। जन्म तारीखे 22/4/97 22/4/97 मुंबई काम करे छे। हमारा लग्न थे तो लग्न जीवन केव जाए बेन? जन्म स्थल आपनो जणावो बाबा नु अने जन्म समय पण। आदित्याना। आदित्याना ने जन्म समय के 12-12:15 ની વચ્ચે બેન? બપોરે કે રાત્રે? બપોર બપોરે જી। લગ્ન હમણાં જ થયા છે અને લગ્ન જીવન કેવું રહેશે તેના અનુસંધાનમાં તમારો પ્રશ્ન છે ભાઈ। લગ્નમાં કોઈ તમને ફરિયાદ આવી છે? તમારા દીકરા કે વહુએ કોઈએ ફરિયાદ કરી છે? નહીં નહીં નહીં। અરે ભાઈ નથી કરી તો શું કરવા ચિંતા કરો છો? ભગવાનનું નામ લો આગળ। બિલકુલ વધુ એક કોલર મિત્ર પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જે આપનો સવાલ જણાવશો વિગતો સાથે। હેલો। હેલો। હા આપનો પ્રશ્ન જણાવો તમામ માહિતી સાથે। 24/6/2005 24/6/2005 સમય સવારે 7 વાગે મારો બાબો છે એ 12 સાયન્સ માં બી ગ્રુપ લીધેલું છે, હવે મેડિકલ માં એને સક્સેસ થશે ખરો? મેડિકલ ની અંદર એ પોતે સક્સેસ થશે ખરો તેના અનુસંધાનમાં તમારો પ્રશ્ન છે। જે કોઈ પણ પ્રકારે અહીંયા જન્મકુંડળી છે, જન્મકુંડળીના સંકેત સારા છે। જન્મકુંડળીની અંદર સૂર્ય અને બુધની યુતિ લગ્નની અંદર ગોઠવાયેલી છે, સાથે સાથે આ જે જન્મકુંડળી છે તેમાં મંગળની મહાદશા ચાલે છે। મંગળ દ્વારા ષષ્ઠ થઈ અને રાહુ સાથે બિરાજમાન છે। આપે જે વાત કરી કે મેડિકલની અંદર સફળતા પ્રાપ્ત થશે કે કેમ, જી હા જન્મકુંડળીની અંદર ખૂબ જ સારા યોગ નિર્માણ પામ્યા છે, ગ્રહોનું બળ તમારા સંતાનને પ્રાપ્ત છે, પણ મહેનત અવશ્ય કરવી પડશે। ઓમ ઐમ સરસ્વતે નમઃ આ મંત્રનો જાપ કરે અને અભ્યાસ બરોબર એકાગ્રચિત્તથી પણ કરવો જોઈએ। બિલકુલ અને હવે આપણે રાશિ તરફ આગળ વધીએ તો તુલા વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો આવતીકાલનો દિવસ કેવો રહેશે? તુલા રાશિના અનુસંધાનમાં આપણે વાત કરીએ તો વેપારની અંદર તમને વિશેષ લાભ આવતીકાલે પ્રાપ્ત થઈ શકે છે। તમારા વેપારની ગાડી થોડી તેજ ચાલશે, સાથે સાથે જે જાતકો કુંવારા છે તે કુંવારા જાતકો માટે પ્રેમ સંબંધ આવતીકાલે વિશેષ બળવાન બની શકે છે। એટલે કે જો તમારું કોઈ પ્રિય પાત્ર હશે તો આવતીકાલે તેની સાથે મનમેળ વધી શકે છે। કાર્યની અંદર વધારે નિપુણતા પ્રાપ્ત થાય, તમે જે કોઈ પણ કાર્ય કરતા હશો એ કાર્યની અંદર આવતીકાલે તમને સફળતા પ્રાપ્ત થાય, લોકો તમને વખાણે, તમારા કાર્યની પણ આવતીકાલે પ્રશંસા થઈ શકે છે। જો તમે જમીન અને મકાનના કાર્ય સાથે જોડાયેલા હશો, કોન્ટ્રાક્ટર હશો, બિલ્ડર હશો તો આવતીકાલે તમને વિશેષ લાભ પ્રાપ્ત થશે। તમારો શુભ રંગ ગુલાબી છે અને તમારો શુભાંક 2 છે। વૃશ્ચિક રાશિની આપણે વાત કરીએ તો આવતીકાલે ડરપોક પણ વધે, ડરપોક પણ વધવું એટલે દરેક બાબતમાં તમને શંકા થાય કે આ કામ થશે કે નહીં થાય। તમારા કોઈના દ્વારા જો કામ કરાવવાનું હશે તો પણ તમારા મનની અંદર અનેક સવાલ થશે કે આ વ્યક્તિ મારું કામ સારી રીતે કરશે કે કેમ, જુદી જુદી અનેક ચિંતાઓ આવતીકાલે તમને સતાવી શકે છે। પણ એક સારો સંકેત એવો છે કે આવતીકાલે બપોર પછી તમારા માટે સરળતા રહેશે। આરોગ્યના અનુસંધાનમાં તમારે વિશેષ સાવધાન રહેવું પડશે, આવતીકાલે ચિંતાના કારણે જ તમને અસુખ વર્તાઈ શકે છે, એટલે ચિંતાનો તમે ત્યાગ કરજો, ગણેશજીની ઉપાસના કરજો। તમારો શુભ રંગ જે છે ઘાટો લાલ છે અને શુભાંક 1 છે। ધનરાશિની આપણે વાત કરીએ તો ધનરાશિના જાતકોને આવતીકાલે સદાચારના કાર્યો થાય। સદાચારના કાર્યો જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ભવિષ્યની અંદર આપણે ઉત્તમ પરિણામના બીવ વાવીએ છીએ એવું કહીએ તો પણ ચાલે। જે કોઈ પણ વ્યક્તિને સદાચાર કરવાની ઈચ્છા થાય તો એ સદાચાર જ્યારે કરે છે ત્યારે પોતાનું ભવિષ્ય એક પ્રકારે એ ઉજ્જવળ બનાવી રહ્યો છે તેમ માનવું। તમારા માટે પણ આવતીકાલે આ યોગ સર્જાયા છે એટલે આ એક સારી નિશાની છે। તમારા મનની અંદર ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધશે, આવતીકાલે આપને સહકાર પણ મળશે અને તમારા કાર્યો આવતીકાલે સરળ થશે। સફળતાના યોગ આવતીકાલે તમારી રાશિની અંદર નિર્માણ પામ્યા છે।
અનુકૂળ મળી ધનરાશિના જાતકોને આવતીકાલે પ્રગતિમય દિવસ છે. શુભ રંગ સફેદ છે અને શુભાંક તમારો 9 છે. બિલકુલ. અને મકર કુંભ તેમજ મીન રાશિના જાતકોનો કાલનો દિવસ કેવો રહેશે? મકર રાશિના જાતકોના અનુસંધાનમાં આપણે વાત કરીએ તો તમારા જીવન સાથીને લાભ, એટલે જો તમે પરણિત છો તો પતિ અથવા પત્નીને આવતીકાલે લાભ છે. જો તમે વેપાર કરો છો તો વેપારની અંદર પ્રગતિ પ્રાપ્ત થશે. કમિશન અને દલાલીની આવક પણ વધી શકે છે. એક સારી બાબત છે કે ભલે ગમે તેટલી બીજી મુશ્કેલી જીવનની અંદર ચાલતી હશે પણ આવતીકાલે તમે એક સદગૃહસ્થ તરીકે પોતાના જીવન સાથી સાથે વધારે રોમેન્ટિક બનશો. નવા રચનાત્મક વિચારો પણ તમને આવે. તમારા કાર્યની અંદર તમે નવું શું કરી શકો છો, સારું શું કરી શકો છો તેવા રચનાત્મક વિચારો તમને આવશે. નવા આઈડિયા તમને આવશે જે પ્રગતિના પથ ઉપર તમારી ગાડી વધારે દોડતી કરશે. તમારો શુભ રંગ બ્લ્યુ છે અને શુભાંક 11 છે. કુંભ રાશિની આપણે વાત કરીએ તો કોર્ટ અને કચેરીમાં રાહત. જો કોર્ટ અને કચેરી તમારે ચાલતી હશે તો તેમાં તમને રાહત મળશે. લોનના કાર્યો તમને સરળ બનશે. મકાન, દુકાન, જમીનના અનુસંધાનમાં લોન બાબતે કાર્યવાહી ચાલતી હશે તો આવતીકાલે વધારે સફળતા પ્રાપ્ત થશે. સ્ત્રી પાત્રોથી તમને લાભ છે, એટલે તમે જો પરણિત હો તો તમારા પત્નીની સાથે આવતીકાલે શેક હેન્ડ, એટલે હાથ મિલાવીને ઘરની બહાર નીકળજો. તમારી માતા હયાત હોય તો તેને પગે લાગીને તમે ઘરની બહાર નીકળજો. ઘરની અંદર નાની દીકરી હોય, કુંવાસી હોય તો આવતીકાલે તેના આશીર્વાદ લઈને તમે નીકળજો. તમારો માર્ગ વધારે સરળ બનશે. રોજિંદી આવક આવતીકાલે જળવાશે. શુભરંગ જે છે એ પચરંગી, એટલે ફ્યુઝન આપણે જેને કહીએ છીએ એવો કલર શુભરંગ. શુભાંક તમારો 6 છે. મીન રાશિની આપણે વાત કરીએ તો પ્રસન્ન ચિત્ત તમે રહી શકો છો. ખુશ મિજાજ રહેવું, એન્જોય કરવું એ સૌથી મહત્વની બાબત છે જે તમારી રાશિની અંદર આવતીકાલે દેખાય છે. જિંદગીની અંદર નવા રંગ ઉમેરાય, નવી પ્રગતિ તમને જોવા મળે. તમને એવું લાગે કે મારા જીવનની અંદર પ્રગતિની આશાઓ વધારે મજબૂત બની છે, ઉજળી બની છે. જૂના મિત્રો આવતીકાલે તમને મળી શકે છે. સામાજિક જીવન તમારું વધુ બળવાન બને અને પ્રસન્ન બને. સાથે સાથે તમારો શુભ રંગ ઘાટો પીળો છે અને શુભાંક 3 છે. અને હવે વાત જન્માક્ષરની કરીએ. આવતીકાલે જેનો જન્મદિવસ છે અમિતભાઈ, એમનું આવનારું આખું વર્ષ કેવું રહેશે? આવતીકાલે જેમનો જન્મદિવસ છે, સૌ પ્રથમ તો અમે આપને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. સમગ્ર મંતવ્ય પરિવાર પણ ભગવાનને પ્રાર્થના કરે છે કે ઈશ્વર તમને તને મને ધને સુખી કરે. હવે હું ટેરોટ કાર્ડની મદદથી તમને જણાવું કે આવતીકાલનો જે દિવસ છે અને આવતીકાલથી શરૂ થતું જે વર્ષ છે આખું, એ તમારા માટે કેવું રહેશે. સૌ પ્રથમ આરોગ્યના અનુસંધાનમાં હું તમને જણાવીશ કે આવતીકાલે શરૂ થતું વર્ષ કેવું રહેશે. ક્વીન ઓફ વેન્ડ્સનું કાર્ડ ખુલ્યું છે. આરોગ્યના અનુસંધાનમાં આવતીકાલથી શરૂ થતું વર્ષ તમારા માટે ખૂબ જ સુગમ રહેશે, સરળ રહેશે. તમારું આરોગ્ય જળવાશે, ચિંતાનું કોઈ કારણ નથી. તમારા આરોગ્યના અનુસંધાનમાં બિલકુલ નિશ્ચિંત રહી શકો છો. પણ હમણાં કોરોના સંક્રમણ કાળ ચાલે છે, એ બાબત તમારે ભૂલવાની નથી. અને આ જે કાર્ડ છે એવો મને એ પણ નિર્દેશ આપે છે કે તમે જેટલું શિસ્તબદ્ધ જીવન જીવશો તમને એટલો જ લાભ થશે. આર્થિક દ્રષ્ટિએ તમારું આવનારું વર્ષ કેવું રહેશે તે ટેરોટ કાર્ડના અનુસંધાનમાં હું તમને જણાવું. આર્થિક દ્રષ્ટિએ 6 ઓફ પેન્ટેકલનું કાર્ડ ખુલ્યું છે. થોડો ખર્ચ થશે પણ સદકાર્યમાં થશે. હવે વધુ ધન વેળવવા માટે શું કરવું? તો તમે કોઈ મંદિરે જાઓ, ત્યાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ બેઠા હોય તો તમે તેમને થોડો યથાશક્તિ દાન ધર્માદો કરજો. એનો મતલબ એવો નથી કે તમારી પાસે પૈસા ન હોય, ઉછીના લઈને દાન ધર્માદો કરો અને એમ કે ભાઈ મને વધુ પૈસા મળશે. કોઈ પણ દિવસ ક્યારે પણ કોઈ પણ પ્રકારની યુક્તિ પ્રયુક્તિ ચાલતી નથી, એટલે યુક્તિ પ્રયુક્તિથી દૂર રહેજો અને યથાશક્તિ દાન ધર્માદો તમે અવશ્ય કરજો. હવે આપણે જોઈએ કૌટુંબિક દ્રષ્ટિએ તમારું આવનારું વર્ષ કેવું રહેશે. તો જે કોઈ પણ પ્રકારે કાર્ડ ખુલ્યું છે, ધ હીરો ફંટનું કાર્ડ ખુલ્યું છે. કુટુંબની અંદર સાનુકૂળ પરિસ્થિતિ રહેશે, ચર્ચા વિચારણાનો દોર રહેશે અને શાંતિ રહેશે. બિલકુલ. આ સાથે જ વધુ એક કોલર મિત્ર પણ જોડાઈ ચૂક્યા છે, જે આપનો સવાલ જણાવશો વિગતો સાથે. હેલો, એ કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે, આપનો સવાલ જણાવશો વિગતો સાથે. લાગે છે કદાચ સંપર્ક કપાયો છે. વધુ એક કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે, જે આપનો સવાલ જણાવશો તમામ વિગતો સાથે. જીગ્નેશ પંડ્યા. હેલો જી.
હરેશભાઈ હા હા વિગતો જણાવો અને સવાલ જણાવો ટીવી નો અવાજ પહેલા તો આપનો ટીવી નો અવાજ ધીમો રાખો ફોન પર ધ્યાન આપો હેલો જી બોલો સંપર્ક કપાયો છે દર્શક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે જ્યારે પણ આપ સવાલ જણાવી રહ્યા હો ત્યારે આપના ટીવી નો વોલ્યુમ ધીમો રાખો અથવા મ્યુટ કરી દો વધુ એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે જે આપનો સવાલ જણાવશો વિગતો સાથે મારી બેબીની જન્મ તારીખ છે 21/10/1997 અને જન્મ છે કેસોદ સવારના 5:30 જી એને છે ને લગ્ન યોગ અત્યારે છે અને એને એને ઠેકાણામાં કોઈ મેળ નથી પડતો સંબંધ બાબતમાં એમ લગ્નના અનુસંધાનમાં તમારો પ્રશ્ન છે કન્યા લગ્નની જન્મ કુંડળી છે લગ્નેશ પોતે જન્મ કુંડળીની અંદર બીજા સ્થાનમાં બિરાજમાન છે સાથે સાથે જન્મ કુંડળીની અંદર ગુરુની મહાદશા ચાલે છે આ ગુરુ મહારાજ જન્મ કુંડળીની અંદર કેતુ ઉપરથી પસાર થઈ રહ્યા છે 6 થી 8 મહિના જેટલો સમય લાગશે ત્યારબાદ આ જન્મ કુંડળીના યોગ પૂરી રીતે સારી રીતે ખીલે છે ચિંતાનું કોઈ કારણ નથી જન્મ કુંડળીની અંદર સપ્તમ સ્થાનનો સ્વામી ગુરુ મહારાજ એ પોતે નીચ રાશિમાં છે અને નવમાંશની અંદર આપણે ગુરુ મહારાજનું આપણે સ્થાન જોયું તે પોતે મિથુન રાશિમાં છે ગુરુના આપણે ઉપાયના અનુસંધાનમાં વાત કરીએ તો ઓમ ભ્રૂમ બૃહસ્પતે નમઃ આ મંત્રની એક માળા તેમણે અવશ્ય કરવી સાથે સાથે પીળા આસન ઉપર બેસવાનું છે અને જમણા હાથની આંગળીની ઉપર થોડીક હળદર રોજ જ લગાડવાની અને હળદરની માળાથી આ મંત્ર તમારે કરવાનો ઓમ ભ્રૂમ બૃહસ્પતે નમઃ સાથે સાથે પીળી વસ્તુનું દાન ગુરુવારે અવશ્ય કરજો જો શક્ય હોય તો ગુરુનો નંગ પણ તમે ધારણ કરી શકો છો જ્યોતિષીની સલાહ લઈને અને તમારી જન્મ કુંડળીની અંદર લગ્નના યોગ વધુ બળવાન થશે બિલકુલ આભાર તો 12/12 રાશિના જાતકોનો કાલનો દિવસ કેવો રહેશે ખૂબ સરસ માહિતી આપણને અમિતભાઈ આપી છે અમિતભાઈ આપ સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા ખૂબ ખૂબ આભાર આપનો તો દર્શક મિત્રો આપને પણ આપના ભવિષ્યને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો મૂંઝવી રહ્યા છે જેનું આપ જાણકારી મેળવવા માંગો છો અથવા નિરાકરણ ઈચ્છો છો તો નોંધી લો આ નંબર તો કાલનો દિવસ કેવો માં અત્યારે બસ આટલું જ આવતીકાલે ફરીથી મળીશું આ જ સમયે અત્યારે મને આપશો રજા નમસ્કાર